जय श्री कृष्ण। हरिओम श्री कृष्णम वंदे जगद्गुरु। वाला गीता प्रेमी दर्शकों, आप सौना हृदय में बिराजमान परमात्मा ने प्रणाम। गीता सत्संग में आपनी पावन उपस्थिति ने हूँ वंदन करी गीता ज्ञान गंगा नई चैनल में श्रीमद भगवद गीता श्री कृष्ण अर्जुन संवाद गुजराती में आपनु हार्दिक स्वागत करूँ छूं। सौने मारा जय श्री कृष्ण, जय माताजी, राधे राधे। आओ आपणे सौ साथे मळी भगवान नो जय जयकार करिए। कृष्ण कन्हैया लाल की जय, गीता ग्रंथनी जय, सनातन धर्मनी जय। मित्रों, मारो प्रयास गमतो होय ने अंत सुधी गीता सत्संग में जोड़ाई रहवा मागता होय तो गीता ज्ञान गंगा चैनल जरूर थी सब्सक्राइब करी लेशो। वाला मित्रों, આજનો ગીતા સંવાદ અધ્યાય 8 અક્ષર બ્રહ્મ योग શ્લોક નંબર 14 વિશે જોઈશું। અનન્ય ચેતા સતતમ યો માન સ્મરતિ નિત્યસઃ તસ્યાહમ સુલભ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિન। હે અર્જુન, જે પુરુષ મારામાં અનન્યચિત થઈને સદાય સતત મુજ પુરુષોત્તમનું સ્મરણ કરે છે એ મારામાં નિત્ય નિરંતર યુક્ત થયેલા યોગીને હું સર્વદા સુલભ છું, એટલે કે તેને સહજ મોજ મળી જાઉં છું। વાલા મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી શ્રવણ કરીએ કે શ્લોક નંબર 11, 12 અને 13 ભગવાને અર્જુનને અંતઃકાળનું એટલે કે મરણ સમયે નિર્ગુણ નિરાકારનું ચિંતન કરતા કરતા કઈ રીતે પરમાત્માની સાથે એકતા સાધી શરીર છોડવું જેથી જે તે વ્યક્તિ પરમાત્માને જ પામે તેવી યોગ સાધનાની વિધિ બતાવી। પરંતુ એક તો નિર્ગુણ નિરાકારનું ચિંતન અઘરું અને અટપટું જે વર્ષોના યોગાભ્યાસથી સંભવ બને છે, જે દરેક વ્યક્તિ અને સંસારી વ્યક્તિ તો કરી જ શકતો નથી। ઇન્દ્રિય, મન, બુદ્ધિ, પ્રાણોને આધીન કરી તેને ભ્રકુટીમાં અથવા બ્રહ્મરંધ્રમાં કોઈ પણ એક આસનમાં સ્થિર થઈ અક્ષર બ્રહ્મ એટલે કે ઓમકારનું માનસિક ઉચ્ચારણ જે સ્વસ્થ શરીરમાં પણ મુશ્કેલ છે, તો મૃત્યુ સમયે તો આદિ વ્યાધિ અને ઉપાધિ, અંત સમયે એ પ્રકારનું સ્થાન, સમય, પરિસ્થિતિ, વાતાવરણ દરેક વ્યક્તિને મળે તેવો તે તો અસંભવ જ છે। હા, જેની પાસે યોગ બળ છે, જે તેનો નિત્ય અભ્યાસી છે, જેનો શરીર અને શરીરની 10 ઇન્દ્રિયો, તેના 5 વિષયો, તેની 5 પ્રક્રિયાઓ, 10 પ્રાણ, મન, બુદ્ધિ દરેક ઉપર પોતાનો અંકુશ છે, તે જ્યારે ઈચ્છે ત્યારે, જો ઈચ્છે ત્યો અને જેટલો સમય ઈચ્છે તેટલો સમય દૃઢતાથી ઉપરના બધા જ તત્વોને એક જગ્યાએ સ્થિર કરી નિરાકાર પરમાત્મામાં વિશ્રાંતિ પામી શકે છે, પરમાત્મા સાથે એકતા સાધી શકે છે। તેને તો નિરાકાર તત્વની પ્રાપ્તિ થઈ જ જાય છે, તેમાં કોઈ જ શંકાને સ્થાન નથી। જેવી અંત સમયની મતિ તે જ અનુસાર તેની ગતિ ભગવાન આગળના શ્લોકમાં કહી ગયા। પરંતુ આ વસ્તુ દીર્ઘકાલીન લાંબા સમયના અવિરત અભ્યાસથી જ સાધ્ય હોવાથી બધાને માટે, આમ વ્યક્તિ માટે કઠિન છે। એટલા જ માટે હવે આ 14મા શ્લોકમાં ભગવાન પોતાની એટલે કે દરેક વ્યક્તિ માટે સુલભ, સરળ અને સગુણ સાકાર પદ્ધતિની રીત જે દરેક વ્યક્તિ માટે દરેક સમયે સુગમતા પૂર્વક અપનાવી પરમાત્માની પ્રાપ્તિ દરેક વ્યક્તિ કરી શકે અને એમાંય ખાસ અંતકાળે પણ તેનો ઉપયોગ કરી પરમાત્માને યોગીની જેમ જ તે જ ગતિને પામી શકે છે। તો મિત્રો, ભગવાનની દિવ્ય વાણી ગીતા જ્ઞાનને ટાઈમ પાસ ન સમજતા દરેક માનવ માટે એટલી જ ઉપયોગી છે, પરંતુ ખાસ પરમાત્મા પ્રાપ્તિ ઈચ્છતા અને આ જ જન્મમાં પરમાત્માને પ્રગટ કરવા આધ્યાત્મિક સાધકો માટે તો સ્વયં ભગવાન પોતાના સુધી પહોંચવાની ગાઈડલાઈન કરે છે, માર્ગદર્શન કરે છે। પછી તો પૂછવું જ શું। જેમ મોસાળમાં જમણ અને મા પીરસનાર, તો આવો ભગવાનની વાણીને શ્રદ્ધાપૂર્વક અને ભક્તિથી શ્રવણ કરીએ। સૌ પહેલા શ્લોકના દરેક શબ્દનો અર્થ જોઈ લઈએ કે પ્રાર્થ એટલે કે હે પૃથાપુત્ર અર્જુન, અનન્ય ચેતા એટલે કે અનન્ય ચિત્ત વાળો,
યહ એટલે કે જે માણસ, મય એટલે કે મારામાં, મામ એટલે કે મુજ પરમ પુરુષોત્તમનું, નિત્યસ એટલે કે નિત્ય, સતતમ એટલે કે નિરંતર, સ્મરતિ એટલે કે સ્મરણ કરે છે, તસ્ય એટલે કે તે, નિત્યયુક્તસ્ય એટલે નિત્ય નિરંતર મારામાં જોડાયેલો, યોગીન એટલે કે યોગીઓ માટે, અહમ એટલે કે હું, સુલભ એટલે કે સુલભ છું અર્થાત તેને સુલભતાથી પ્રાપ્ત થઈ જાઉં છું. હવે મિત્રો શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ. મિત્રો ભગવાને જે આગલા 7મા અધ્યાયના 30મા શ્લોકમાં જે સગુણ સાકાર પરમાત્માનું વર્ણન કર્યું હતું તેને જ અહીં 8મા અધ્યાયના 14મા, 15મા અને 16મા શ્લોકમાં વિસ્તારથી ભગવાન અર્જુનને સમજાવે છે, જેથી તેને કોઈ શંકા ના રહી જાય. અનન્ય ચેતા એટલે કે જેનું ચિત્ત ભગવાનને છોડીને કોઈ પણ ભોગ ભૂમિમાં, કોઈ પણ ઐશ્વર્યમાં કિંચિત માત્ર પણ નથી જતું અને જેના અંતઃકરણમાં ભગવાન સિવાય અન્ય કોઈનો આશ્રય નથી કે મહત્વ નથી, તે જ પુરુષ અનન્ય ચિત્તવાળો છે. જેવી રીતે પ્રતિવર્તા સ્ત્રી પતિનું જ વ્રત કે નિયમ કરે છે, પતિના સિવાય તેના મનમાં અન્ય કોઈ પણ પુરુષનું રાગપૂર્વક પણ કદી ચિંતન થતું નથી. એવી જ રીતે શિષ્ય ગુરુને અને સુપાત્ર મા બાપને પરાયણ રહેશે, ભક્ત ભગવાનને પરાયણ રહેશે, તેમનો બીજો કોઈ જ ઈષ્ટ નથી હોતો. તેવી જ રીતે ભક્ત ભગવાનને જ પરાયણ રહેશે. અહીં અનન્ય ચેતા પદ સગુણ ઉપાસના કરવા વાળાનું વાચક છે. મિત્રો બે ઉપાસના પદ્ધતિ હોય છે, એક સગુણ અને એક નિર્ગુણ. તો નિર્ગુણ આપણે જોઈ ગયા કે જેમાં ઓમકારનું ચિંતન કરવાનું હોય છે, કોઈ આકૃતિ નથી હોતી. અને અહીં સગુણ સાકારમાં ઉપાસનામાં ભગવાન વિષ્ણુ, રામ, કૃષ્ણ, શિવ, શક્તિ, ગણેશ, સૂર્ય જેને પણ આપણે માનતા હોય, જે ભગવાનના સ્વરૂપો છે તેમાંથી જે સ્વરૂપની ઉપાસના કરે છે તે જ સ્વરૂપનું ચિંતન કરે છે. પરંતુ ફક્ત સાવધાની એટલી જ રાખવાની છે કે જે સ્વરૂપોમાં બીજા સ્વરૂપોને પોતાના ઈષ્ટથી અલગ ન માને અને પોતાની જાતને પણ પોતાના ઈષ્ટ સિવાયના બીજા કોઈને ન માને તો તેનું અન્ય કોઈ તરફ મન જતું નથી. તાત્પર્ય એ થયું કે કેવળ હું ભગવાનનો જ છું, ભગવાન મારા છે, મારો બીજો કોઈ જ નથી આધાર, તથા હું કોઈનો પણ નથી તેવો ભાવ હોવાથી તે અનન્ય ચેતા થઈ જાય છે. સતતમ યોમાં સ્મરતિ નિત્યસ. સતતમ નો અર્થ થાય છે કે નિરંતર, અવિરત. જ્યારથી નિંદ્રા ખુલે ત્યારથી શરૂ કરીને ફરીથી પાછું ગાઢ નિંદ્રામાં પોઢો ત્યાં સુધી જે મારું સતત સ્મરણ કરે છે તેને નિત્ય નો અર્થ થાય છે. સદા એટલે કે આ વાત જે દિવસથી પકડીને દિવસની શરૂઆત કરીને મૃત્યુ સુધી જે મારું સ્મરણ કરે છે. તસ્યાહમ સુલભમ પાર્થ નિત્યયુક્ત યોગિનમ. એવા નિત્યયુક્ત યોગી માટે હું સુલભ છું. તો મિત્રો ભગવાનમાં અનેક શબ્દ, ભગવદ્ ગીતામાં અનેક શબ્દો આવ્યા છે, વારંવાર રિપીટ થયું છે, પરંતુ આ સુલભ શબ્દ ફક્ત એક જ વાર ગીતામાં ભગવાને કહ્યો છે, જે અર્જુન જેવા ભક્તો માટે વિશેષ કૃપા કરીને કહેવામાં આવ્યો છે. તો અહીં નિત્યયુક્ત પદ ચિત્ત દ્વારા નિરંતર ચિંતન કરનારનું વાચક નથી, પરંતુ શ્રદ્ધા, પ્રેમપૂર્વક નિષ્કામ ભાવથી ખુદ ભગવાનમાં જોડાનારનું વાચક. જેવી રીતે કોઈ પણ બ્રાહ્મણ પોતાના બ્રાહ્મણપણામાં સ્થિત રહે કે હું બ્રાહ્મણ છું, ક્ષત્રિય, વૈશ્ય વગેરે નથી, જેવી રીતે પુરુષને હું પુરુષ છું એવું ચિંતન કરવું પડતું નથી, સ્ત્રીને હું સ્ત્રી છું એવું ચિંતન કરવું પડતું નથી, પરંતુ તેને સતત મગજમાં યાદ જ રહે છે. અને પત્નીને હું પત્ની છું એવું પણ ચિંતન કરવું પડતું નથી કે હું ભાઈ ફલાણા ભાઈની વહુ, ફલાણા ભાઈની વહુ એવી માળા જપવી પડતી નથી કે ચિંતન કરવું પડતું નથી. એ સતત ચિંતન કરે કે ના કરે એનો દ્રઢ અભ્યાસ થઈ ગયો છે, દ્રઢ મતિ થઈ ગઈ છે, દ્રઢ ગતિ થઈ ગઈ છે. એવી જ રીતે
પોતાને બ્રાહ્મણપણાને યાદ કરે કે ન કરે, પરંતુ તેના બ્રાહ્મણપણામાં કોઈ ફરક પડતો નથી. તેવી જ રીતે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. આ નિત્ય સંબંધ છે, દઢ રહેવા વાળો છે, નિત્યયુક્ત છે. આવું દઢતાથી માની લે એવા નિત્ય યોગીને ભગવાન સુગમતાથી મળી જાય છે. ભગવાન સિવાય શરીર, ઇન્દ્રિય, પ્રાણ, મન, બુદ્ધિ પોતાના નથી, કેવળ ભગવાન પોતાના છે. એવું દઢતાથી માનતો જ ભગવાન સુલભ થઈ જાય છે, સરળ થઈ જાય છે, આસાન થઈ જાય છે. પરંતુ શરીર વગેરેને પોતાના માનતા રહેવાથી ભગવાન દૂર છે, અટપટો છે, કઠિન છે આવું લાગે છે. તો ભગવાનની સાથે પોતાની ભિન્નતા અને સંસારની સાથે પોતાની એકતા કદી થતી નથી, થશે નહીં અને થઈ શકવાની પણ નથી. આ રીતે મનુષ્યની ભગવાનની સાથે સ્વયં સ્વાભાવિક અભિન્નતા છે તો પણ ભક્તની સાથે વિભક્ત ના થઈ શકે, અને ભક્ત ઈચ્છે તો પણ ભગવાનની સાથે વિભક્ત ન થઈ શકે. કારણ કે ભગવાન અને ભક્ત એક અને અભિન્ન છે. જે ભગવાન પણ સ્વીકારે છે કે મમ વંશે જીવ લોકે જીવ ભૂતે સનાતન. ફક્ત ભક્તએ જ સ્વીકારવાનું છે કે હું અને ભગવાન અલગ નથી. ભક્ત અને ભગવાનની અભિન્નતા સ્વયં અને સ્વાભાવિક છે. જ્યારે સંસારની સાથે વ્યક્તિની ભિન્નતા સ્વાભાવિક છે, પરંતુ ભૂલના કારણે મનુષ્ય પોતાને ભગવાનથી અને ભગવાનને પોતાનાથી અલગ માની લેશે, તથા પોતાને શરીરનો અને શરીરને પોતાનું માની લેશે. આવી વિપરીત ધારણાના કારણે વર્ષોનો જન્મનો અવળો અભ્યાસના કારણે મનુષ્ય જન્મ મરણના ચક્કરમાં ફસાયેલો રહેશે. જ્યારે આ વિપરીત ધારણા સર્વથા દૂર થઈ જાય ત્યારે ભગવાન આપમેળે સુલભ થઈ જાય છે. 8મા અધ્યાયથી 8મા શ્લોકથી 13મા શ્લોક સુધી સગુણ નિરાકાર અને નિર્ગુણ નિરાકારનું સ્મરણ બતાવવામાં આવ્યું, અને આ બંને સ્મરણોમાં પ્રાણાયામનું પ્રાધાન્ય રહ્યું કે જપ, તપ, નિયમ, પ્રાણાયામ, ધ્યાન, ધારણા, સમાધિ, જેનાથી સિદ્ધ કરવું કઠિન છે. અંતકાળે એવી વિકટ અવસ્થામાં પ્રાણાયામના બળે પ્રાણોને ભ્રકુટીની મધ્યમાં સ્થાપિત કરી શકે અથવા 10મા દ્વારમાં બ્રહ્મરંધમાં જોડી શકે એવા પ્રાણો ઉપર અધિકાર રહેવાની આવશ્યકતા છે. પરંતુ ભગવાનના સ્મરણમાં આવી કોઈ જ કઠિનતા નથી, કેમ કે પ્રાણોનો પણ વિચાર નથી. અહીં તો ભગવાન સાથે સાધકનો પોતાનો અનાદિકાળનો જે સ્વાભાવિક સતહસિદ્ધ સંબંધ છે, બસ ખાલી એ જ યાદ કરવાનું છે. કોઈ ક્રિયા નથી, ક્રિયા ગૌણ છે, ક્રિયા નથી કરવાની. સાથે સ્થળ, કાળ, પરિસ્થિતિ એક ગૌણ છે. આ સંબંધ ઇન્દ્રિય, મન, બુદ્ધિ, પ્રાણ વગેરેની પણ જરૂર નથી. કોઈ પણ ઇન્દ્રિય કામ ન કરતી હોય તો પણ આ સ્વાભાવિક ચિંતન આપોઆપ થાય છે. આમાં અંતકાળે પ્રાણ વગેરેને જોડવાની જરૂર નથી. જેવી રીતે આપણે કોઈ પણ વસ્તુનો વીમો લઈએ તો વસ્તુ બગડવાની કે ફૂટવાની આપણને ચિંતા નથી રહેતી. આપણે દાખલા તરીકે મોટા વેપારી લોકો પોતાની આખી કંપનીનો કે ફેક્ટરીનો સમજાક વીમો લેશે, પછી એ પૂરમાં તણાઈ જાય, આગ લાગે તો પણ એમને ટેન્શન નથી રહેતી. તેવી જ રીતે શરીર, ઇન્દ્રિય, મન, બુદ્ધિ સહિત પોતાની ગતિના વિષયમાં કદી પણ કિંચિત માત્ર પણ તને ચિંતા રહેતી નથી. કારણ કે આ સાધન ક્રિયાજન્ય અથવા અભ્યાસજન્ય નથી. જે આ સગુણ સાકારનું ચિંતન છે એ સાધનજન્ય કે ક્રિયાજન્ય અભ્યાસજન્ય નથી. આમાં તો વાસ્તવિક સંબંધની ફક્ત જાગૃતિ રાખવાની છે. આથી આમાં કઠિનપણું નું નામો નિશાન પણ નથી. આથી ભગવાન પોતાની જાતને આ વિધિમાં સુલભ કહે છે. આ વિધિથી જો મને પામવાની ચેષ્ટા કરવામાં આવે, પામવાનો પ્રયત્ન કરવામાં આવે તો હું ભક્ત માટે સુલભ છું. તો મિત્રો, ટૂંકમાં કે અનન્ય ચેતા ભક્તની દ્રષ્ટિમાં એક પરમાત્મા સિવાય અન્યની એટલે કે બીજાની સત્તા ન હોવાથી તેનું મન બીજા સ્થાને કઈ રીતે જશે, શા માટે જશે, ક્યો જશે? તેવી જ રીતે પોતે અનન્ય ચિત્તવાળો થઈ જાય છે. સતતમ યોમાં સ્મરતિ નિત્ય છે તેવું કહેવું પડે છે. અને એક થાય છે જે કરીએ છીએ તે ક્રિયા છે, અને જે આપમેળે થાય છે એ સ્મરણ છે. મિત્રો, આ એક સમજવાની સૂક્ષ્મ વાત છે. જે આપણે કોઈ પણ વસ્તુ કરીએ, ચાલે પ્રાણાયામ, જપ, તપ, તીરથ, ધ્યાન, ધારણા, સમાધિ, આ બધી
ક્રિયા છે અને જે આપમેળે થાય છે એ સ્મરણ છે. જેમ ગીતામાં અંતમાં અર્જુને કહ્યું કે સ્મૃતિ લબ્ધવા નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધવા કરીશેવ તવ વચનમ 18મો અધ્યાય 73મો શ્લોક. તે એ સ્મૃતિ એ ક્રિયા નથી, પરંતુ ભગવાન સાથેના પોતાના નિત્ય સંબંધની સ્વયં થનારી સ્મૃતિ છે, જે આપમેળે થાય છે, જે ભગવાનનું સ્મરણ થવામાં કારણરૂપ છે. તેમની સાથે પોતાનાપણું, આત્મીયતાપણું, ભગવાન મારા જ છે, મારા માટે જ છે, આવા પ્રકારનું ભગવાન સાથેનું પોતાનાપણું હોય તો સ્વતઃ ભગવાનનામાં આપોઆપ પ્રેમ થઈ જાય છે. અને જેની પ્રીતિ એટલે કે જેના સાથે તમારો પ્રેમ થાય છે તેનું સ્મરણ, જેનું ચિંતન આપોઆપ અને નિત્ય નિરંતર થાય છે, એ આપ સૌનો અનુભવ છે. તેથી ભગવાને 7મા અધ્યાયના આરંભમાં જ મયા સક્તા મના પાર્થ પદથી પોતાનામાં આસક્ત અથવા પ્રેમ કરવાની વાત કરી. તો તાત્પર્ય એ થયું કે માત્ર ભગવાનને જ પોતાના અને પોતાના માટે માનવાથી સાધકનો ભગવાનની સાથે પ્રેમ થઈ જાય છે અને ભગવાનમાં પ્રેમ થવાથી પછી ભગવાનનું સ્મરણ આપોઆપ થઈ જાય છે. એમાં કોઈ ક્રિયા કરવાની કે કોઈ વસ્તુ, પરિસ્થિતિ, સ્થળકાર તેને ડગાવી નથી. નિત્યયુક્ત અક્ષર, નિત્ય નિરંતર ભગવાન સાથે જોડાયેલું રહેવા ભક્ત નિત્યયુક્ત કહ્યું છે. 7મા અધ્યાયના 17મા શ્લોકમાં તેસ્યા જ્ઞાની નિત્યયુક્ત પદોથી પણ આ જ વાત કહેવામાં આવી છે. નિત્યયુક્ત પદથી શ્લોકના પૂર્વાર્ધમાં આવેલી બધી જ વાતો સંક્ષેપમાં આવી જાય છે. તસ્યાહમ સુલભમ ભગવાને મહાત્માને તો દુર્લભ કહ્યું છે. સ મહાત્મા શું દુર્લભ આપણે ગીતાના 7મા અધ્યાયના 19મા શ્લોકમાં જોઈ ગયું. પરંતુ અહીં પોતાને સુલભ બતાવ્યો છે કે મહાત્મા દુર્લભ છે, સંત મળવા દુર્લભ છે, ગુરુ મળવા દુર્લભ છે, પણ હું ભગવાન સુલભ છું, કારણ કે હું તમારો જ મમ વંશે જીવ લોકે જીવ ભૂતે સનાતન. તમારામાં અને મારામાં કોઈ પણ વસ્તુનો લેશ માત્ર પણ ગેપ નથી. જો તમે માનો તો તેનો મતલબ એ થયો કે સંસારમાં ભગવાન દુર્લભ નથી, પરંતુ તેના તત્વને જાણીને તેના શરણે થવા વાળો ભક્ત દુર્લભ છે, સંત દુર્લભ છે, રસ્તો બતાવનાર સંત દુર્લભ છે, પ્રેમ કરનાર ભક્ત દુર્લભ છે અને ભગવાન સુધી પહોંચાડવા રસ્તો બતાવનાર સંત દુર્લભ છે. ભગવાનને શોધવામાં આવે તો તે બધી જ જગ્યાએ મળી જાય છે, પરંતુ ભગવાનનો પ્રિય ભક્ત ક્યોંક જ મળે છે. હરિ દુર્લભ નહીં જગત મેં, હરિજન દુર્લભ હોય, હરિ હોરિયા સબ જગ મિલે, હરિજન કહે એક હોય. ભગવાનની કૃપા કરીને જે મનુષ્ય શરીર આપે છે તે શરીરથી જીવ અનેક યોનિઓમાં અને નરકોમાં પણ જઈ શકે છે, પરંતુ ભક્ત કૃપા કરીને ભગવાનની જ પ્રાપ્ત. હરિ સે તું જની હેત કર હરિજન સે હેત, હરિ રીજે જગદેત હૈ, હરિજન હરિ હી દેત. હે માનવ, તું હરિને હેત કર અને હરિના ભક્તને હેત કર. હરિ રીજે તો જગ દેત હૈ, કે હરિ રીજી જાય ને તો જગતનું ઐશ્વર્ય સંપત્તિ આપી જાય, પણ હરિનો જન એટલે કે ભક્તજન, સાધુજન રીજી જાય તો ભગવાનને આપી દેશે. વાસ્તવમાં જે નિત્ય પ્રાપ્ત છે તેમાં સુલભતા દુર્લભતા કહેવું ઠીક નથી, પરંતુ લોકોએ તેને દુર્લભ માની લીધો છે, બનાવી દીધો છે. આ વૃત્તિને દૂર કરવા માટે ભગવાને પોતાને અહીં સુલભ કહ્યા છે, જેની પોતાની કોઈ સત્તા જ નથી, જે અસત શરીર સંસારની સત્તા અને મહાનતા આપવાથી અને તેની સાથે સંબંધ જોડવાથી નિત્ય પ્રાપ્ત પરમાત્મા દુર્લભ બની ગયો છે. નથી બધા ઘણા વાત કરતા કે ભગવાન કોઈને જોયો છે, ભગવાન કદી કોઈને મળ્યો છે, કારણ કે એટલા બધા આપણે સંસાર પાછળ રચ્યા પચ્યા થાય છે કે ભગવાન સામે મળે ને તો પણ આપણી પાસે ટાઈમ નથી. અસતને સત્તા અને મહાનતા ન આપીએ તો પરમાત્માની પ્રાપ્તિ તો સતત સિદ્ધ છે. પરમાત્મા દૂર નથી, દુર્લભ નથી, સતત સિદ્ધ છે, પણ અસત અને એ આપણું અને આપણે માટે સંસારને સત્તા આપીએ, એ જ અસતને સત્તા અને મહાનતા આપીને તેને આપણી સાથે સંબંધ આપણે તોડ્યો છે, તો આપણે જોડીએ તો જોડાયેલો જ છે. તો મિત્રો, હરિ અનંતા, હરિકથા અનંતા, ગીતા ગ્રંથ ભગવાનની દિવ્ય વાણી અનંત છે, પરંતુ જેમ અમૃતનું એક બુંદ પણ અમર થવા માટે કાફી છે, તેમ ગીતાનો એક એક શ્લોક
પણ મોક્ષ મુક્તિ મેળવવા માટે કાફી છે અને ભક્તિ માટે તો બહુ જ દુર્લભ વસ્તુ છે. આપે પોતાનો કિંમતી સમય ગીતા ગ્રંથ માટે આપ્યો, જે માનવ માટે જરૂરી છે. તો આપ સૌનો ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.